बंधारण विषयनी अत्यार सुधीना विडियोनी अंदर आपणे चर्चा करेली छे। हवे आपणे आजे एना प्रश्नोनी चर्चा करीशुं। ए पाठना बराबर पाठ नंबर 3 छे। ए 3 माथी टूंका प्रश्न अहींया मेक्सिमम में लेवानो प्रयत्न कर्यो छे। आ प्रश्न तमे घरे पण नोट डाउन करी शको छो। आपणे जोईए पहेलो प्रश्न, महानगरपालिकाना वडाने खाली जग्या कहे छे, चीफ ऑफिसर, प्रमुख, नगरपति के सरपंच? जवाब जोईए। तो शुं आवशे जवाब नी अंदर? नगरपति। बराबर, महानगरपालिकाना वडाने नगरपति तरीके ओळखीए छीए। हवे प्रश्न नंबर 2 जोईए आपणे। राज्य कक्षाए न्याय माटे खाली जग्या होय छे। फरी हुं प्रश्न रिपीट करू छुं, राज्य कक्षाए न्याय माटे खाली जग्या होय छे। वडी अदालत, सर्वोच्च अदालत, ताबाड़ी अदालत के लोक अदालत? जवाब जोईए आपणे। तो शुं आवशे? वडी अदालत। राज्य कक्षाए आपणे वडी अदालत होवी जोईए। आपणे गुजरात राज्यमां रहीए छीए, ગુજરાતની વડી અદાલત આપણા અમદાવાદ શહેરની અંદર આવેલી છે। બરાબર, એક વસ્તુ ખાસ યાદ રાખજો, આગળનો પ્રશ્ન, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને, શ્યામજી પ્રસાદ મુખર્જીને, ડોક્ટર ભીમરાવ આંબેડકરને કે સરદાર વલ્લભભાઈ પટેલને? જવાબ જોઈએ આપણે। તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને। બરાબર, આગળ જોઈએ આપણે। ભારતનો પ્રત્યેક નાગરિક કેટલા વર્ષની વયે ચૂંટણીમાં મત આપવાનો અધિકાર ધરાવે છે? 15 વર્ષે, 18 વર્ષે, 20 વર્ષે કે 16 વર્ષે? જોઈએ જવાબ। તો શું આવશે જવાબ? કે ભારતનો પ્રત્યેક નાગરિક છે એ 18 વર્ષ નો થાય ત્યારે ભાઈ ચૂંટણીમાં મત આપવાનો અધિકાર આપણે મળે છે। આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6। લોકશાહી રાજ્ય એટલે ખાલી જગ્યા ચાલતું રાજ્ય, લોકોનું, લોકો માટે આપેલ તમામ કે લોકો વડે? લોકોનું, લોકો માટે આપેલ તમામ કે લોકો વડે? જવાબ જોઈએ। તો શું આવશે? આપેલ તમામ। આગળનો પ્રશ્ન જોઈએ, બંધારણના કોઈ પણ મુદ્દા કે શબ્દનો અર્થ અસ્પષ્ટ કે સંદિગ્ધ જણાય ત્યારે તેનું યોગ્ય અર્થઘટન કરવામાં ઘણું ઉપયોગી નીકળે છે। ફરી પ્રશ્ન રિપીટ કરું છું, બંધારણનો કોઈ પણ મુદ્દો કે શબ્દ અર્થ અસ્પષ્ટ કે સંદિગ્ધ જણાય ત્યારે તેનું યોગ્ય અર્થઘટન કરવામાં ખાલી જગ્યા ઘણું ઉપયોગી નીવડે છે? કાયદા સંગ્રહ, સામાન્ય સભા, બંધારણ સભા કે અમુક? જવાબ જોઈએ। તો 1-4-1963 થી
થયેલી છે, અમલ થયેલો છે એવું આપણે કહી શકીએ છીએ. આગળનો પ્રશ્ન જોઈએ. રાજ્ય કક્ષાએ ધારાસભાનું નીચલું ગૃહ એટલે રાજ્યસભા, વિધાન પરિષદ, વિધાનસભા કે લોકસભા? જવાબ જોઈએ આપણે. છે એ
केन्द्र यादी, शौक यादी, राज्य यादी के संयुक्त यादी? जवाब जो आपने तो संघ यादी अंदर विदेशी बाबतों अणुशक्ति समावेश थयो छे। आगळनो प्रश्न जोईए, भारत ना बंधारण नी शुरुआत क्यारथी थाय छे? मूलभूत हकों थी, मूलभूत फरजो थी, आमुक थी के स्वराज्य ना दस्तावेज थी? जवाब आपणे जोईशुं, शुं आवशे? आमुक। भारतीय बंधारण में फेरफार करवानी सत्ता कोने छे? बंधारण सभा ने, कैबिनेट मिशन ने, संसद ने के सामान्य सभा ने? जवाब जोईए तो संसद ने आवशे। आगळनो प्रश्न जोईए, राज्यना विषयोना समावेश सामा करवामां કાયદાઓનું અમલ કરવાનું, કાયદાઓનું પાલન કરવાનું,
45,000 સુધી 15,000 થી 5,00,000 સુધી 15,000 થી 30,000 સુધી કે 15,000 થી 95,000 સુધી જવાબ જોઈએ તો 15,000 થી 50,000 સુધી આગળનો પ્રશ્ન જોઈએ આપણા દેશમાં દર કેટલા વર્ષે સામાન્ય
जवाब जो आपणे तो पांच। गुजरात में स्त्री स्तरीय पंचायती राज नो अमल कया अधिवेशन मुजब करवामां आव्यो छे? 1965, 60, 61 के 63? 1961। अहीं सुधी आपनी प्रश्नोत्तरी पूरी थई। नमस्ते। नमस्ते।